In this lecture, we will discuss about intrinsic definition of tensor and general transformation law of tensor. So, let us start with intrinsic definition of tensor. For that, we shall consider a vector in n-dimensional space as a set of n index numbers which obey a given transformation law. તો આપણે n-dimensional space માં વેક્ટર કન્સિડર કર્યો છે. એ વેક્ટર છે એ કેવો છે તો કે સેટ છે કે જેની અંદર n ઇન્ડેક્સવાળા n નંબર્સ છે અને એ એક ટ્રાન્સફોર્મેશન લો ઓબે કરે છે. અને કયો ટ્રાન્સફોર્મેશન લો તો કે ફોર કોન્ટ્રાવેરિયન્ટ વેક્ટર ધ લો obeyed is given by a dash of I is equal to del x dash I upon del x j into aj. અને કોન્ટ્રાવેરિયન્ટ વેક્ટર માટે આપણે ઇન્ડાઇસીસ છે એ અબવ ઇન્ડાઇસીસ લઈએ છે, એ આપણે યાદ રાખવાનું છે. અને ફોર કોવેરિયન્ટ વેક્ટર્સ વિથ બિલો ઇન્ડાઇસીસ ધ લો ઇઝ ગિવન બાય bi dash is equal to del xj upon del x dash I into bj. અને હવે આપણે એક મલ્ટીલિનિયર ફોર્મ p કન્સિડર કરીએ છીએ. તો એ કેવું ફોર્મ છે તો કે p ઇઝ ઇક્વલ ટુ t i1 i2 અપ ટુ ia અબવ ઇન્ડાઇસીસ આવી છે આપણી પાસે, અને j1 j2 અપ ટુ jb એ લોઅર ઇન્ડાઇસીસ છે. અને સાથે મલ્ટીપ્લાઇડમાં છે આ બધા કોન્ટ્રાવેરિયન્ટ અને કોવેરિયન્ટ વેક્ટર્સ aj1 1 aj2 2 અપ ટુ ajb b અને ઇન્ટુ bi1 1 bi2 2 અપ ટુ bia a. અને અહીંયા એ J1 1 એ શું બતાવે છે તો કે J1th કોમ્પોનન્ટ ઓફ એન આર્બિટરી કોન્ટ્રાવેરિયન્ટ વેક્ટર લેબલ્ડ 1. કોઈ આર્બિટરી કોન્ટ્રાવેરિયન્ટ વેક્ટર છે એનો J1th કોમ્પોનન્ટ છે અને આપણે એને અત્યારે લેબલ 1 આપ્યું છે. અને સિમિલરલી bi1 1 આપણને શું બતાવશે તો કે i1th કોમ્પોનન્ટ ઓફ આર્બિટરી કોવેરિયન્ટ વેક્ટર લેબલ્ડ વિથ 1, કે આર્બિટરી કોવેરિયન્ટ વેક્ટર છે એનો i1th કોમ્પોનન્ટ છે અને એને અત્યારે આપણે લેબલ આપ્યું છે 1. એન્ડ t i1 i2 અપ ટુ ia ઇન અબવ ઇન્ડાઇસીસ અને j1 j2 અપ ટુ jb ઇન લોઅર ઇન્ડાઇસીસ ઇઝ અ સેટ ઓફ n રેઝ ટુ a પ્લસ b એલિમેન્ટ્સ વિથ a કોન્ટ્રાવેરિયન્ટ ઇન્ડાઇસીસ અને b કોવેરિયન્ટ ઇન્ડાઇસીસ. વી કોલ અ પ્રોડક્ટ, અહીંયા જે આપણે મલ્ટીલિનિયર ફોર્મ લીધું p અને એની સાથે આ જે આપણે મલ્ટિપ્લિકેશન એટલે કે જે પ્રોડક્ટ લીધો છે કોન્ટ્રાવેરિયન્ટ અને કોવેરિયન્ટ વેક્ટર્સનો, એ પ્રોડક્ટ છે એને આપણે શું કહેશું વી શેલ કોલ અ પ્રોડક્ટ aj1 1 અપ ટુ ajbb ઇન્ટુ abi1 1 ઇન્ટુ અપ ટુ bia a of components of arbitrary vectors and arbitrary multinomial. એટલે આ પ્રોડક્ટ છે એને આપણે આર્બિટરી મલ્ટીનોમિયલ નામ આપીએ છીએ. We say that the quantities t i1 i2 up to ia and j1 j2 up to jb form the components of tensor if for an arbitrary change of coordinates under which the vector a and b transform according to the laws given above, they transform in such a way that p remains unchanged, that is p is scalar. કે આ જે ક્વોન્ટિટી છે એને આપણે ટેન્સર કહીએ, પણ ક્યારે, અંડર વિચ કન્ડિશન તો કે એની સાથે મલ્ટિપ્લિકેશનમાં જે એ અને બી બધા લીધેલા છે આપણે કોન્ટ્રાવેરિયન્ટ અને કોવેરિયન્ટ વેક્ટર, એ આ ટ્રાન્સફોર્મેશન લોને ઓબે કરે અને એવી રીતે એનું કોઓર્ડિનેટ ટ્રાન્સફોર્મેશન થાય કે જેથી કરીને પીની વેલ્યુ છે એમાં કંઈ ચેન્જ ના આવે. તો આ આપણી ક્વોન્ટિટી જે t i1 i2 અપ ટુ ia અને j1 j2 અપ ટુ jb છે એને આપણે ટેન્સર કહીશું. ધેન t i1 i2 અપ ટુ ia j1 j2 અપ ટુ jb will be called a tensor of rank a plus b with a contravariant indices and b covariant indices. તો આ બધી કન્ડિશન ફોલો થઈ જાય તો આપણે આને ટેન્સર કહેવાનો. અને ટેન્સરનો રેન્ક કેટલો તો કે એની પાસે જેટલી ઇન્ડાઇસીસ છે એ બધીનું એડિશન એટલે કે a પ્લસ બી, ટેન્સર ઓફ રેન્ક a પ્લસ
બી વિથ એ કોન્ટ્રાવેરિયન્ટ ઇન્ડાઇસીસ એન્ડ બી કોવેરિયન્ટ ઇન્ડાઇસીસ. ટોટલ આપણી પાસે જેટલી અબોવ ઇન્ડાઇસીસ છે અને ટોટલ આપણી પાસે એ ઇન્ડાઇસીસ છે એટલે એ કોન્ટ્રાવેરિયન્ટ અને ટોટલ બી લોઅર ઇન્ડાઇસીસ એટલે ટોટલ બી કોવેરિયન્ટ ઇન્ડાઇસીસ. Now we will discuss about the general transformation law of tensors. We derive general transformation law of tensor from the intrinsic definition. આપણે જે ઇન્ટ્રિન્સિક ડેફિનેશન જોઈ એના ઉપરથી આપણે જનરલ ટ્રાન્સફોર્મેશન લો છે એ ડિરાઈવ કરશું. ફોર દેટ કન્સિડર ઇન્ટ્રિન્સિક ડેફિનેશન એન્ડ રાઇટ આઉટ ધ રિક્વાયરમેન્ટ ઓફ ઇનવેરિયન્સ અંડર એન આર્બિટરી ચેન્જ ઓફ કોઓર્ડિનેટ્સ. આપણે આર્બિટરી ચેન્જ ઓફ કોઓર્ડિનેટ્સમાં ઇન્વેરિયન્ટ રહે એ રીતે આપણે ઇન્ટ્રિન્સિક ડેફિનેશન પ્રમાણે ટેન્સરને લખીએ છીએ. કઈ રીતે? તો કે ટી બાર ઓફ I1 I2 અપ ટુ IA ઇન અપર ઇન્ડાઇસીસ અને લોઅર ઇન્ડાઇસીસમાં J1 J2 અપ ટુ JB છે અને એની સાથે મલ્ટીપ્લાઇડમાં જે મલ્ટીનોમિયલ છે પ્રોડક્ટ એ લખીએ છીએ અને એ પણ બારના ફોર્મમાં છે કે A બાર ઓફ J1 1 A બાર ઓફ J2 2 અપ ટુ A બાર JB B ઇન્ટુ B બાર I1 1 ઇન્ટુ B બાર I2 2 અપ ટુ ઇન્ટુ B બાર IA A અને ઇઝ ઇક્વલ ટુ સેમ બધી ક્વોન્ટિટીઝ પણ બાર વગરની એટલે ટી I1 I2 અપ ટુ IA ઇન અપર ઇન્ડાઇસીસ અને J1 J2 અપ ટુ JB ઇન લોઅર ઇન્ડાઇસીસ અને મલ્ટીનોમિયલ છે એ પણ બાર વગરનો સેમ લઈએ છીએ અને આને આપણે ઇક્વેશન 1 નામ આપીએ છીએ. તો હવે આપણે શું કરશું તો કે LHSમાં તો કે ઇન ધ LHS વી એક્સપ્રેસ બાર વેક્ટર કમ્પોનન્ટ એઝ ફંક્શન ઓફ ઓન બાર વેક્ટર કમ્પોનન્ટ્સ. LHS જે છે આપણી પાસે ઇક્વલ ટુની LHSમાં જે બાર વેક્ટર છે ને આ બધા ફંક્શન બાર છે તો આપણે એને અનબાર વેક્ટરના ફોર્મમાં લખશું. તો એ કઈ રીતે મળશે તો કે ટી બાર I1 I2 અપ ટુ IA ઇન અપર ઇન્ડાઇસીસ J1 J2 અપ ટુ JB ઇન લોઅર ઇન્ડાઇસીસ ઇન્ટુ અને આપણે A બાર J1 1 છે એનો કોન્ટ્રાવેરિયન્ટ વેક્ટરનો જે ટ્રાન્સફોર્મેશન લો છે એ પ્રમાણેનું ટ્રાન્સફોર્મેશન લખીએ છીએ. એટલે શું મળશે આપણને તો કે ડેલ એક્સ બાર J1 અપોન ડેલ એક્સ બીટા 1 ડેલ એક્સ બાર J2 અપોન ડેલ એક્સ બીટા 2 અપ ટુ ડેલ એક્સ બાર JB અપોન ડેલ એક્સ બીટા B અને અહીંયા કોવેરિયન્ટના ટ્રાન્સફોર્મેશન લો પ્રમાણે ડેલ એક્સ આલ્ફા 1 અપોન ડેલ એક્સ ડેશ I1 અપ ટુ ડેલ એક્સ આલ્ફા A અપોન ડેલ એક્સ બાર IA ઇઝ ઇક્વલ ટુ ટી આલ્ફા 1 આલ્ફા 2 અપ ટુ આલ્ફા A ઇન અપર ઇન્ડાઇસીસ અને બીટા 1 બીટા 2 અપ ટુ બીટા B ઇન લોઅર ઇન્ડાઇસીસ. એટલે આ LHS જે છે આપણી પાસે એને આપણે બારમાંથી અનબાર વેક્ટર કમ્પોનન્ટમાં લખી છે. Now we invert the above formula to obtain the barred component as function of unbarred components and for that multiply both the sides of equation 2 with this product. એટલે હવે આપણે આ ફોર્મ્યુલાને ઇન્વર્ટ કરશું અને એના માટે આપણે ઇક્વેશનની બંને બાજુ છે એને આ પ્રોડક્ટ સાથે મલ્ટીપ્લાય કરશું અને પ્રોડક્ટ શું છે તો કે ડેલ એક્સ બીટા 1 અપોન ડેલ એક્સ બાર L1 ઇન્ટુ ડેલ એક્સ બીટા 2 અપોન ડેલ એક્સ બાર L2 અપ ટુ ડેલ એક્સ બીટા B અપોન ડેલ એક્સ બાર LB ઇન્ટુ del x bar k1 upon del x alpha 1 into del x bar k2 upon del x alpha 2 up to del x bar ka upon del x alpha a. અને આ પ્રોડક્ટ છે એને આપણે મલ્ટીપ્લાય કરીને લખીએ પહેલાં આપણે કેલ્ક્યુલેશન કરી લઈએ કે હવે આ પ્રોડક્ટ જે છે આ અહીંયા મલ્ટીપ્લાય થશે તો શું થશે તો કે del x બાર J1 upon del x બીટા 1 છે એની સાથે આ સ્ટેપ મલ્ટીપ્લાય થાય એટલે શું મળશે મને del x બીટા 1 upon del x બાર L1 આનું પહેલું સ્ટેપ અને આ પહેલું સ્ટેપ બંને મલ્ટીપ્લાય થયા તો બંનેમાં જે ડેલ એક્સ બીટા 1 કોમન છે એ કેન્સલ થઈ જશે એટલે અહીંયા શું મળશે મને ડેલ એક્સ બાર J1 અપોન ડેલ એક્સ L1 એટલે આને હું શું લખી શકીશ તો કે ડેલ્ટા J1 L1 કે જો બંનેની વેલ્યુ સરખી હશે તો 1 અને અધરવાઇઝ 0 એટલે આપણને ક્રોનિકલ ડેલ્ટાના ફોર્મમાં મળ્યું અને સેમ અહીંયા પહેલું ટર્મ અને આ પહેલું ટર્મ એટલે બધા જે મળશે મને ક્રોનિકલ ડેલ્ટા મળશે શું મળશે તો કે ડેલ એક્સ J1 L1 પછી ડેલ J2 L2 એવી રીતે ડેલ JB LB આવા બી ક્રોનિકલ ડેલ્ટા મળશે અને સિમિલરલી આને મલ્ટીપ્લાય કરશું ત્યારે પણ ક્રોનિકલ ડેલ્ટા મળશે અને એ ક્રોનિકલ ડેલ્ટા કેવા મળશે તો કે ડેલ્ટા અને અહીંયા ઉપર બીટા 1 આવશે આપણને અપર ઇન્ડેક્સ એની અને નીચે I1 કે 2 કે જે હશે એવી રીતે
મળશે આપણને, જે મલ્ટિપ્લિકેશન હશે એ પ્રમાણે. ટૂંકમાં હવે આ બાજુ જે છે એ બધા ક્રોનિકલ ડેલ્ટા આવી જશે અને આની સાથે આ બંને સ્ટેપ જે છે એ મલ્ટીપ્લાય થઈને મળશે. એટલે આપણને કેવું મળશે? ફાઇનલી વી ઓબ્ટેન ટી બાર K1 K2 અપ ટુ KA ઇન અપર ઇન્ડાઇસીસ અને L1 L2 અપ ટુ LB ઇન લોઅર ઇન્ડાઇસીસ અને ઇઝ ઇક્વલ ટુ આ જે પ્રોડક્ટ છે એ સેમ આપણને મળશે, આ પ્રોડક્ટ અને એની સાથે આ LHSમાં મલ્ટીપ્લાય થઈને, એમાં કંઈ ચેન્જ આવશે નહીં. પણ આ બધા જે ક્રોનિકલ ડેલ્ટા બની જાય છે એની સાથે આ મલ્ટીપ્લાય થશે. તો કઈ રીતે મળશે મને? તો કે ત્યાં આપણી પાસે ટેન્સર કેવો છે? તો કે ટી બાર I1 I2 અપ ટુ IA અને J1 J2 અપ ટુ JB છે અને એની સાથે હવે ક્રોનિકલ ડેલ્ટા જે છે બધા એ મલ્ટીપ્લાય થશે. તો ક્રોનિકલ ડેલ્ટા આપણી પાસે કેવા છે? તો કે ઇન્ટુ ડેલ્ટા J1 L1 પછી ડેલ્ટા J2 L2 અપ ટુ કેટલા ક્રોનિકલ ડેલ્ટા છે? તો કે JB LB અને ઇન્ટુ ડેલ્ટા બીટા 1 I1 અપ ટુ ડેલ્ટા બીટા B બીટા A IA. હવે આ ક્રોનિકલ ડેલ્ટા છે એ આપણા આ ટેન્સર સાથે મલ્ટીપ્લાય થશે એટલે આપણે જે ડેલ્ટાનો રૂલ આપણને ખબર છે કે કઈ રીતે એની ઇન્ડાઇસીસમાં ચેન્જ આવશે. તો કે આ J1 કેન્સલ થઈ અને આ જે છે એ J1ની પ્લેસ ઉપર આવી જશે. એટલે અહીંયા મને શું મળશે? તો કે ટી બાર L1 મળશે. સિમિલરલી આ ક્રોનિકલ ડેલ્ટા આની સાથે મલ્ટીપ્લાય થશે એટલે આ J2 અને આ J2 કેન્સલ થઈ અને J2ની પ્લેસ ઉપર L2 આવી જશે. એમ સિમિલરલી આ બધા જ ડેલ્ટા મલ્ટીપ્લાય થશે એટલે છેલ્લે અહીંયા શું મળશે મને? LB અને સેમ અપર ઇન્ડેસીસમાં I1 કેન્સલ થઈ અને અહીંયા શું મળશે આપણને? K1. ઓકે સોરી, અહીંયા આપણે K નામ લેવાનું છે, બીટા આપણે અહીંયા ઇન્ડાઇસીસ છે એટલે ડમી ઇન્ડાઇસીસ થઈ જશે એટલે આપણે એનું નામ K રાખીએ છીએ. એટલે K1 પછી જે બીજી વખત I2 હશે એ I2 અને I2 કેન્સલ થશે એટલે અહીંયા શું મળશે? K2 એમ અપ ટુ જે લાસ્ટ આપણને IA કેન્સલ થઈ અને શું મળશે? તો કે KA. એટલે આ ટેન્સર જે છે આપણે એ શું મળશે? તો કે ટી બાર K1 K2 અપ ટુ KA અને L1 L2 અપ ટુ LB. એટલે આ જે આપણે મળે છે આપણે એને ઇક્વેશન 3 નામ આપીએ છીએ. Hence, the transformation law in equation 3 is the general axiomatic definition of a tensor. એટલે આજે આપણે જનરલ એક્ઝિયોમેટિક ડેફિનેશન કહેવાય આને. અને આ ડેફિનેશન અને આપણે આગળ જે ઇન્ટ્રિન્સિક ડેફિનેશન કન્સિડર કરી એ બંને ઇક્વિવેલન્ટ છે. અને નોટ છે આપણી પાસે. વી કેન ઓલ્સો ઓબ્ટેન ધ ટ્રાન્સફોર્મેશન લો ઓર ઇક્વેશન 3 by exchanging the roles of bar and unbar coordinates in equation 2 and relabeling the dummy indices. એટલે આપણે જે પ્રોડક્ટ મલ્ટીપ્લાય કર્યો અને એના કરતાં આપણે ટ્રાન્સફોર્મેશન લો ડિરાઇવ કરવા માટે જે ઇક્વેશન 2 હતું આપણી પાસે એની અંદર બાર અને અનબાર કોમ્પોનન્ટ છે એના રોલ બે ચેન્જ કરી અને જે ડમી ઇન્ડાઇસીસ થાય એને રીલેબલિંગ કરીને પણ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ અને ડિરાઇવ આ જ રીતે આપણને સેમ ટ્રાન્સફોર્મેશન લો મળે. અને આ જે ટ્રાન્સફોર્મેશન લો છે ને આપણે પર્ટિક્યુલર કેસ માટે લખીએ છીએ કે જો અહીંયા ટી આલ્ફા બીટા અને ગેમા હોય તો આ લો કઈ રીતે મળશે આપણને? તો કે ડેલ એક્સ બાર આલ્ફા અપોન ડેલ એક્સ આઈ ઇન્ટુ ડેલ એક્સ બાર બીટા અપોન ડેલ એક્સ છે ઇન્ટુ ગેમા માટે ડેલ એક્સ કે અપોન ડેલ એક્સ બાર ગેમા ઇન્ટુ ટી આઈ જે કે. Now we will discuss about the contraction of indices. આપણી પાસે જે indices છે એનું contraction કઈ રીતે કરવાનું? તો કે we have seen that it is possible to create new tensor of higher rank by tensor multiplication. કોઈ પણ ટેન્સર આપણને આપેલો છે એની સાથે કોઈ બીજો એક વેક્ટર કે કોન્ટ્રાવેરિયન્ટ વેક્ટર અધરવાઇઝ કોવેરિયન્ટ વેક્ટર અથવા તો કોઈ બીજો ટેન્સર લઈએ અને જે મલ્ટિપ્લિકેશન કરીએ તો આપણને જે ઓરિજિનલ ટેન્સર હોય એના રેન્ક કરતાં એક કે જેટલા રેન્કનો મલ્ટીપ્લાય કરો એટલા રેન્ક વધારેનો ટેન્સર આપણને મળે. બટ નાવ વી વિલ લર્ન હાઉ વી કેન ક્રિએટ ટેન્સર ઓફ લોઅર રેન્ક બાય કોન્ટ્રાક્શન ઓપરેશન. તો હવે આપણે રેન્ક ટેન્સરનો છે એ કઈ રીતે ઘટાડવો એ જોવાનું છે બાય કોન્ટ્રાક્શન ઓપરેશન. તો એના માટે આપણે થિયરમ છે આપણી પાસે
ટેન્સર છે આપણી પાસે, એના માટે કયો ટેન્સર છે તો કે Ti1 I2 અપ ટુ IA-1 ઇન્ટુ સિગ્મા અને J1 J2 અપ ઇન આ આપણી અપર ઇન્ડાઇસીસ છે અને J1 J2 અપ ટુ JB-1 ઇન્ટુ સિગ્મા આપણી લોઅર ઇન્ડાઇસીસ છે. આ ટેન્સર છે ઇઝ અ ટેન્સર ઓફ રેન્ક A પ્લસ B-2 વિચ વન કેન ડિનોટ બાય ધીસ. ટીને બદલે આપણે આર લખીએ અને I1 I2 અપ ટુ IA-1 અને આ સિગ્માને ઓમિટ કરી દીધો અને લોઅર ઇન્ડાઇસીસમાં પણ સેમ J1 J2 અપ ટુ JB1 અને આ સિગ્માને આપણે ઓમિટ કર્યો છે. તો આવું કઈ રીતે થાય આપણે એને પ્રૂફ કરીએ. તો કે લેટ અસ રાઇટ ધ ટ્રાન્સફોર્મેશન લો ઓફ ટેન્સર Ti1 I2 up to IA in upper index and J1 J2 up to JB in lower index and then make IA is equal to JB is equal to sigma. તો આપણે જે હમણાં ટ્રાન્સફોર્મેશન લો ડિરાઈવ કર્યો એ પ્રમાણે આનું ટ્રાન્સફોર્મેશન શું મળશે તો કે T બાર I1 I2 up to IA-1 into sigma in upper indices and J1 J2 up to JB-1 into sigma in lower indices is equal to del x bar I1 upon del x alpha 1. Similarly, del x bar I2 upon del x alpha 2 up to del x bar IA-1 upon del x alpha A-1 અને ઇન્ટુ સિગ્મા માટે શું મળશે સેમ તો કે del x bar sigma upon del x alpha A. અને સિમિલરલી લોઅર ઇન્ડાઇસીસ માટે શું મળશે મને તો કે del x beta 1 upon del x bar J1 up to del x beta B-1 upon del x bar JB-1 અને ઇન્ટુ આ જે છેલ્લી આપણી ઇન્ડાઇસીસ છે એના માટે શું મળશે તો કે del x beta B upon del x bar sigma. તો અને ઇન્ટુ જે આપણે ટેન્સર હતો એ તો ટેન્સર શું તો કે T alpha 1 alpha 2 up to alpha A-1 into alpha A અને beta 1 beta 2 up to beta B-1 into beta B. અને અત્યારે આપણે ઇક્વેશન 1 નામ આપીએ એન્ડ નાવ ગ્રુપિંગ ધ ટુ ટર્મ્સ ઇન ધ બ્રેકેટ્સ વી ગેટ. આપણે જે અત્યારે બ્રેકેટમાં ડિનોટ કરી છે એ બે ટર્મને ગ્રુપ કરીએ તો આપણને શું મળે તો કે આ સિગ્મા જે છે del x bar sigma બંને કેન્સલ થઈ જાય અને આપણને શું મળશે del x beta B upon del x alpha A. તો આ તો આપણો ક્રોનિકલ ડેલ્ટા બનશે del x beta B upon del x અને delta beta B alpha A. And this forces us to write beta B is equal to alpha A is equal to T. કેમ કે જો બંનેની વેલ્યુ સેમ હશે ત્યારે જ આપણને ટેન્સર પ્રોડક્ટની વેલ્યુ મળશે. અધરવાઇઝ તો જો બંને વેલ્યુ અલગ હશે બીટા બીની વેલ્યુ 1 હશે અને આલ્ફા એની વેલ્યુ 2 હશે તો ક્રોનિકલ ડેટા વેનિશ થઈ જશે, ત્યારે આપણને પ્રોડક્ટ મળવાનો નથી. એટલે બંનેની વેલ્યુ સેમ જોઈએ એટલે આપણે એના માટે આપણે ટી ડિનોશન કરીએ છીએ. એટલે શું લઈએ છીએ આપણે તો કે બીટા બી ઇઝ ઇક્વલ ટુ આલ્ફા એ ઇઝ ઇક્વલ ટુ ટી. તો હવે અહીંયા આપણે ખાલી એટલું ચેન્જ કરીએ તો આપણને શું મળશે તો કે ટી બાર I1 I2 up to IA-1 sigma J1 J2 up to JB-1 sigma is equal to આ બંને પ્રોડક્ટ એઝ ઇટ ઇઝ રાખ્યા અને આ બેને ઓમિટ કરી દીધા અને ઇન્ટુ ટી આપણો જે હતો ટેન્સર આલ્ફા 1 આલ્ફા 2 અપ ટુ આલ્ફા A-1 અને ઇન્ટુ આલ્ફા એને ટી લખ્યો અને બીટા 1 બીટા 2 અપ ટુ બીટા B-1 અને બીટા બીને ટી સાથે રિપ્લેસ કર્યો છે. તો હવે આ ટેન્સરનો રેન્ક કેટલો થશે તો વિચ સોઝ ધેટ આપણી પાસે જે રેન્ક ટેન્સર છે એનો રેન્ક થશે A-1 B-1 કેમ કે આ બંને જે છે એ આપણી ડમી ઇન્ડાઇસીસ બનશે એટલે આનો રેન્ક A-1 B-1 નો એડિશન એટલે A પ્લસ B-2 મળશે. એટલે આ ટેન્સરનો રેન્ક આપણને ઓરિજિનલ કરતાં 2 રેન્ક ઓછો મળ્યો. એટલે આપણે શું કર્યું તો કે ઇન્ડાઇસીસનું કોન્ટ્રેક્શન કર્યું એટલે આપણને ટેન્સર છે એ હાયર આપણી પાસે જે ઓરિજિનલ હતો એના કરતાં ઓછા રેન્કનો મળ્યો. અને આ જ ટેન્સર જે છે આપણને મળ્યો છે એને આપણે આ રીતે પણ ડિનોટ કરી શકાય વિચ વી કેન કોલ આર I1 I2 up to IA-1 in upper indices and J1 J2 up to JB-1 in lower indices. And this contraction operation which creates new tensor out of a given tensor with mixed indices is called rejuvenation.